અમારી D9 ન્યૂઝ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, ક્લિક કરો, બે આઇકન કરો અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ. પાંચમી સપ્ટેમ્બરના રોજ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે. તેમની યાદમાં શિક્ષક દિન તરીકે જાહેર કરવામાં આવ્યો હતો ત્યારે કિમની પીએચ ઉમરાવ કોલેજના વિદ્યાર્થીઓ ટ્રસ્ટી શિક્ષક પટાવાળા બનીને શિક્ષક દિનની ઉજવણી કરી હતી. ઓલપાડના કિમ ખાતે આવેલ પીએચ ઉમરાવ કોલેજના વિદ્યાર્થીઓએ 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનની ઉજવણી કરી હતી, જેનું આયોજન કોલેજના પ્રોફેસર ડોક્ટર કેતન નિઝામાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. અને રવિવાર હોવાથી કોલેજમાં શનિવાર એટલે કે 4 સપ્ટેમ્બરના રોજ જ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આખું વર્ષ શિક્ષકો વિદ્યાર્થીઓને ભણાવતા હોય પણ આ દિવસે વિશેષ ઉજવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ આ દિવસે પોતે શિક્ષક બને છે અને વિદ્યાર્થીઓને ભણાવતા હોય એમને એક અલગ જ અનુભવ થાય છે અને વિદ્યાર્થીઓ પોતે શિક્ષક બની ગર્વ પણ અનુભવે છે, જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ સ્ટાફ ફેકલ્ટી જેવી કે કોલેજના પ્રોફેસર પ્રિન્સિપાલ તરીકે મયંક પરમાર બન્યા હતા, ટ્રસ્ટી ક્લાર્ક તરીકે જેમિની શુર્તિ અને પટાવાળા આમ શો પોતાના હોદ્દાની જવાબદારી સમજીને પોતાનું શૈક્ષણિક કાર્ય બહુ સરસ રીતે ઉપાડ્યું હતું. વિદ્યાર્થીઓને જીવનનો એક સારો અનુભવ થયો હતો. જે વિદ્યાર્થીઓ પ્રોફેસર પ્રિન્સિપાલ ટ્રસ્ટી સ્ટાફ બન્યા હતા એવા તમામ વિદ્યાર્થીઓને કોલેજના પ્રોફેસરો દ્વારા ફૂલ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આજ તથા કોમર્સના કિમ દ્વારા આજે તારીખ 4/9/2021 ના રોજ શનિવારના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં તમામ ક્લાસના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જુદા જુદા વિષયો પર વ્યાખ્યાતમ અને શાંતિપૂર્વક વર્ગખંડમાં ભણાવ્યું હતું. તેમાં અલગ અલગ વિદ્યાર્થીઓએ અલગ અલગ ભૂમિકા ભજવી હતી. તેમાં હું આજે ડીવાય બીકોમની વિદ્યાર્થીની સુટ્ટી જેમિની ટ્રસ્ટીશ્રીની ભૂમિકા ભજવી હતી અને કોલેજના આચાર્ય તરીકે મયંક પરમાર, ઉપાચાર્ય તરીકે અમિત સોજિત્રા, સ્પોર્ટમાં ગોહિલ દુફેર અને ક્લાર્ક તરીકે સિયાલિયા દેવગઢ અને પટ્ટાવાળા તરીકે ગુણ કલ્પેશ અને કોલેજના વિદ્યાર્થીઓએ અધ્યાપક તરીકેની ભૂમિકા ભજવી હતી. આ દિવસે અમારા વિદ્યાર્થીઓ માટે એક ખાસ યાદગાર પ્રસંગ તરીકે અનુભવ થયો છે. ભવિષ્યના શિક્ષક હોવાનો અનુભવ આજે અમને થયો છે. રસિક પટેલ સાથે વિવેક રાઠોડ, D9 ન્યૂઝ, કિમ.